હવે આગળ વાત કરીએ તો કેશોદની કેશોદના પોળાદાર ગામમાં ફોજી નિવૃત્ત થતા સ્વાગત કરાયું. કેશોદ તાલુકાનું પાડોદર ગામનું ગૌરવ અને મા ભારતીના પનોતા પુત્ર એવા અશ્વિનભાઈ લાખાભાઈ ડેલ ભારતીય આર્મીના 22 વર્ષની કારકિર્દી જોતા તેઓ 20/4/2000 વર્ષમાં ઇન્ડિયન આર્મીમાં EME ઇલેક્ટ્રિક મિકેનિક એન્જિનિયર તરીકે ભરતી થયા. જેઓની ટ્રેનિંગ ભોપાલ ખાતે પૂર્ણ કરી અને જમ્મુ કાશ્મીર, રજૌરી, શ્રીનગર, ઉધમપુર, પઠાણકોટ તેમજ લેહ લદ્દાખ જેવા સ્થળોએ કામગીરી કરી 30/4/2022 રોજ નિવૃત્ત થતા પાડોદર સમસ્ત ગામ દ્વારા ડીજેના સથવારે ગામના મુખ્ય રાજમાર્ગો ઉપર ગામલોકો તેમજ કેશોદ તેમજ જૂનાગઢ જિલ્લાના નિવૃત્ત આર્મીમેન દ્વારા સ્વાગત કરી સન્માન સમારંભ યોજાયો હતો અને ગામના લોકો દ્વારા તેમના માતા પિતા તેમજ અશ્વિનભાઈ ડેરનો ગામના આગેવાનો નિવૃત્ત આર્મી રિટાયર્ડ સૈનિકો દ્વારા પણ શાલ અને પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરવામાં આવેલ હતું. આવનાર મહેમાનો દ્વારા તેમજ રિટાયર્ડ આર્મી ગ્રુપ અને નાના એવા પાડોદર ગામના લોકોએ 22 વર્ષ જેવા સમયગાળાને દેશ સેવામાં સમર્પિત કરી વતન પરત ફરતા અશ્વિનભાઈ ડેરને સારી કામગીરી માટે બિરદાવ્યા હતા. અશ્વિનભાઈ ડેરના સુપુત્ર રાજકુમાર ડેરનું પણ હાલ આર્મી સ્કૂલમાં ભણતર ચાલુ હોય તે બાબતે તે પણ શુભેચ્છાઓ પાઠવેલ હતી. ગોવિંદ હડિયા, ZSTV, કેશોદ. ગર્ભ ગાયનેક હોસ્પિટલ એન્ડ લેપોસ્કોપી સેન્ટર હિંમતનગર તથા પ્રાંતિજ ખાતે અદ્યતન સુવિધાઓ સાથે સોનોગ્રાફી, પ્રસૂતિ ગૃહ, લેપોસ્કોપી ઉપલબ્ધ સુવિધાઓ, પ્રસૂતિ અને તેને લગતા રોગોની સારવાર, 3D 4D સોનોગ્રાફી, દૂરબીનથી થતા તમામ પ્રકારના ઓપરેશન, વંધ્યત્વ નિવારણ કેન્દ્ર, ગર્ભાશયની કોથળીનું ટાંકા વાળું તથા ટાંકા વગરનું ઓપરેશન, કેન્સર નિદાન કેન્દ્ર, કુટુંબ નિયોજન કેન્દ્ર, ગર્ભાશયના રોગોનું નિદાન અને સારવાર, IUIની સુવિધા, મેનોપોઝ ક્લિનિક, AC રૂમની સગવડ, ઇમરજન્સી સારવાર 24 કલાક ઉપલબ્ધ, કેશલેસ તથા મેડિક્લેમની સુવિધા ધરાવતી અદ્યતન હોસ્પિટલ. ડોક્ટર ધ્રુવેલ ડી પટેલ, MD, DGO, લેપોસ્કોપિક સર્જન. ડોક્ટર દિવ્યા ડી પટેલ, MB, DGO, સોનોગ્રાફી સ્પેશિયાલિસ્ટ. સ્થળ ત્રીજું માળ તુલસી બિઝનેસ સેન્ટર, એક સહકારી જીન રોડ, હિંમતનગર. સમય સવારે 10 થી 1, સાંજે 4 થી 6, રવિવારે ફક્ત ઇમરજન્સી. પ્રાંતિજ ખાતે પણ ગર્ભ ગાયનેક ક્લિનિક એન્ડ સોનોગ્રાફી સેન્ટર. સમય સોમ થી શુક્ર સવારે 10 થી બપોરે 1:30 સુધી. સર 47 ગોપીનાથ કોમ્પ્લેક્સ, LIC ની સામે, એપ્રોચ રોડ, પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા.